સીતાફળની સિઝન આવે ને એટલે આપણે સીતાફળ બાસુંદી બનાવતા હોઈએ, સીતાફળ શેક બનાવતા હોઈએ કે પછી સીતાફળ રબડી બનાવતા હોઈએ છીએ. પણ સૌથી અઘરું કામ એ લાગતું હોય છે કે સીતાફળના બીજ કાઢવાનું. તો આજે આપણે ફક્ત 2 જ મિનિટમાં નવી ટ્રીક સાથે સીતાફળના બીજ કાઢીને ફક્ત 15 જ મિનિટમાં આ રબડી બનાવીને તૈયાર કરીશું. તો હરેક વખતે કહું છું એમ કે હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે મારી રેસિપીઓના નોટિફિકેશન તમને પહેલાં મળતા રહે. તો હવે સૌથી પહેલાં તો સીતાફળ રબડી બનાવવા માટે આપણે એક પેનમાં ફૂલ ફેટ 1 લીટર જેટલું દૂધ ઉમેરી દઈશું. અને આવી રીતના દૂધ ઉમેરીએ ને એ પહેલાં પેનમાં થોડુંક પાણી ઉમેરી દેવાનું, એટલે આપણું દૂધ તળિયે ચોટશે નહીં. અને ત્યાર પછી સતત તેને આવી રીતના 1 થી 2 ઉફાળા ના આવે ત્યાં સુધી તેને હલાવવાનું છે. તેનાથી શું થશે કે ઉપર જે મલાઈ જામી જતી હોય છે ને દૂધ આવી રીતના ઉકળે ત્યારે તે મલાઈ જામશે નહીં. તો આવી રીતના હલાવીશું ને એટલે મલાઈ નહીં જામશે. તો આપણી સીતાફળ રબડી દાણેદાર હોય છે અને આવી રીતના મલાઈ જામી જાય તેનાથી તે લચ્છેદાર થઈ જતી હોય છે. એટલે આપણે 1-2 ઉફાળા આવે ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવાનું છે. અને ત્યાર પછી દૂધ તેની જાતે જ આપણે ઉકળવા દઈશું સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર. તો દૂધ આપણું ઉકળે છે ત્યાં સુધીમાં આપણે સીતાફળની અંદરથી તેનો પલ્પ કાઢીને તેના બીજને પણ દૂર કરી લઈએ. તો આવી રીતના પહેલાં તો સીતાફળના 2 ભાગ કરી લેવાના અને ત્યાર પછી ચમચીથી તેની અંદર જેટલો પણ પલ્પ હોય તેને કાઢી લેવાનો. તો ફક્ત 1 થી 2 જ મિનિટમાં સીતાફળની અંદરનો પલ્પ પણ નીકળી જશે અને 1-2 મિનિટમાં તેની અંદરના જે બીજ હશે ને તે પણ દૂર થઈ જશે. તો આવી રીતના પહેલાં આપણે બધા સીતાફળમાંથી તેનો પલ્પ કાઢીને રેડી કરી લઈશું. તો પલ્પ નીકળી ગયો અને ત્યાર પછી આપણે તેમાંથી બીજ કાઢવાના છે. તો ફક્ત 1-2 મિનિટમાં તો તેના બીજ પણ એકદમ સરસ એવા નીકળી જશે. તો આવી રીતના બધા જના ઘરે ચોપર તો અવેલેબલ હોય જ છે. તો ચોપરમાં આપણે 4 થી 5 ચમચી જેટલો પલ્પ ઉમેરી દઈશું, અથવા તો ચોપરને આપણે પ્રેસ કરી શકીએ એટલો જ પલ્પ ઉમેરવાનો છે, વધારે પડતો નથી ઉમેરવાનો. અને ત્યાર પછી ચોપરને આવી રીતના ઉપર નીચે કરીને પ્રેસ કરવાનું ધીરે હાથે. અને આવી રીતના 20 થી 30 સેકન્ડ કરશો ને એટલે બધો જ પલ્પ સીતાફળનો અલગ થઈ જશે અને બીજ પણ અલગ થઈ જશે. તો આવી રીતના 20 થી 30 સેકન્ડમાં તમારા સીતાફળની અંદરથી બધા જ બીજ દૂર થઈ જશે. તો આવી રીતના આપણે વારાફરતી કરીને બધા જ પલ્પને આવી રીતના ચોપરમાં ક્રશ કરી લઈશું, એટલે કે તેની અંદર જે બીજ હશે તે દૂર થઈ જશે અને જરા પણ આપણા બીજ ભાંગશે પણ નહીં. જો આવી રીતના તમે કરશો ને એટલે બીજ જરા પણ ભાંગશે નહીં. અને ત્યાર પછી આપણે હાથના મદદથી આવી રીતના બીજને વીણી લેવાના છે. જો આ પલ્પને તમારે વધારે સમય માટે સ્ટોર કરવો હોય તો તમે આવી રીતના હાથથી આ બીજને લઈ શકો છો અને પછી સ્ટોર કરી શકો છો. પણ તમારી પાસે ટાઈમ વધારે ના હોય અને તમારે તાત્કાલિક આ પલ્પનો યુઝ કરવો હોય તો આવી રીતના થોડુંક ઉફાળું દૂધ અંદર ઉમેરી દેવાનું. વધારે પડતું ગરમ દૂધ નહીં ઉમેરવાનું, નહીંતર તેની જે સ્વીટનેસ હશે, તેનો જે ફ્લેવર હશે તે વહી જશે. તો આવી રીતના દૂધ ઉમેર્યા પછી આપણે ચમચીથી 1-8 મિનિટ માટે મિક્સ કરી લેવાનું દૂધને પલ્પમાં. અને ત્યાર પછી જારો લઈને જારાની અંદર પલ્પને ઉમેરીને તેના બીજ કાઢી લેવાના, એટલે પલ્પ બધો જ નીચે વહી જશે અને બીજ બધા જ ઉપર રહી જશે. તો આવી રીતના પણ 1-2 મિનિટમાં પલ્પ આપણો એકદમ સરસ એવો નીકળી જશે અને બીજ પણ દૂર થઈ જશે. તો જો આટલો પલ્પ મારો નીકળતા ફક્ત 5 જ મિનિટ થઈ છે અને જરા પણ વાર નથી લાગી. અને આગળ મેં કીધું તેમ જો સીતાફળના પલ્પને સ્ટોર કરવો હોય વધારે સમય માટે તો બીજને હાથથી વીણી લેવાના, અથવા તો એ પલ્પનો તાત્કાલિક યુઝ કરવો હોય 1-2 દિવસમાં તો તેમાં દૂધ ઉમેરીને એવી રીતના જારાથી બધા જ બીને કાઢી લેવાના. તો અહીંયા આપણું દૂધ પણ એકદમ સરસ એવું ઉકળી ગયું છે. તો અડધું દૂધ ઉકળે ને ત્યાર પછી આપણે 1/4 કપ જેટલી ખાંડ ઉમેરીશું. અને આમ જોવા જઈએ તો 4 થી 5 ચમચી જેટલી ખાંડ છે. તો ખાંડ આપણી દૂધમાં મિક્સ થાય અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને આપણે હલાવતા રહેવાનું છે. અને ચમચીથી આપણે પ્રિન્ટ કરીએ દૂધને, એટલે કે ચમચીના પાછળના ભાગથી દૂધ આપણું કોટ થવું જોઈએ. તો એ પ્રમાણેનું દૂધ આપણે રાખવાનું છે. તો જો આવી રીતના
આ દૂધ ઉકળી જાય ત્યાર પછી આપણે ચમચીના પાછળના ભાગેથી આંગળીથી તેને કોટ કરવાનું. તો જો દૂધ આટલું હોવું જોઈએ, જો આવી રીતના. અને ત્યાર પછી આ દૂધ ઠરશે તો પણ તે ઘટ થઈ જશે. મતલબમાં કે 1 લીટર દૂધ હોય તો તેનું અડધું દૂધ રહે ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આ દૂધને એકદમ સરસ એવું ઠંડુ કરી લેવાનું છે. ગરમા ગરમ દૂધમાં પણ આ સીતાફળના પલ્પને નથી ઉમેરવાનો. તો જો આપણે ઘણી વખત એવું થતું હોય છે કે કોઈ પણ એવી ફ્રૂટમાંથી દૂધની આઈટમ બનાવતા હોઈએ અને ગરમા ગરમ દૂધમાં આપણે ઉમેરી દઈએ તો જે તેની સ્વીટનેસ હોય છે, જે તેનો ફ્લેવર્સ હોય છે તે વહી જતો હોય છે. એટલે જેવી રીતના આપણે ફ્રૂટ સલાડ કરીએ એવી જ રીતના આ સીતાફળની રબડી બનાવવાની છે. તો દૂધ આપણું એકદમ થઈ જાય અને આંગળીથી ટચ કરીએ તો પણ જરા પણ ગરમ ના લાગે ત્યાર પછી આપણે પલ્પ ઉમેરીશું. તો મારો અહીંયા ટોટલ 2 કપ જેટલો પલ્પ થયો છે. તે બધો જ પલ્પ હું ઉમેરી દઈશ અને ત્યાર પછી આપણે એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો આપણી અહીંયા એકદમ દાણેદાર સીતાફળની રબડી બનીને તૈયાર થઈ ગઈ. તો જો આ રબડી હવે ખાવા લાયક થઈ ગઈ છે. પણ જો તમારે ઠંડી રબડી ખાવી હોય તો તમે 1-2 કલાક માટે ફ્રીઝમાં મૂકી શકો છો. તો તમે જોઈ શકો છો કે કેટલી ખાટી રબડી બનીને તૈયાર થઈ છે. આપણે કોઈ પણ જાતના મિલ્ક પાવડરનો યુઝ નથી કર્યો તો પણ. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ટ્રીક સાથે રબડી બનાવશો ને તો તમારી પણ રબડી ફક્ત 10 થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. અને હા ફ્રેન્ડ્સ, તમને મારી આ સીતાફળની રબડી બનાવવાની રીત કેવી લાગી અને સીતાફળની અંદરથી જે બીજ કાઢવાની ટ્રીક છે એ પણ કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મારી રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.